હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા વાનગી ખજાનામાં. હું ભાવનાબેન રાઠોડ. આજે આપણે બનાવીશું ફ્રેશ લીલા વટાણાનું શાક. તો ફ્રેન્ડ્સ, વટાણાની તમે અનેક રેસીપી બનાવતા હશો અને વટાણાનું શાક પણ તમે અનેક વખત બનાવ્યું હશે. એક વખત મારી આ નવી રીતે તમે વટાણાનું શાક બનાવો. એટલું સ્વાદિષ્ટ બનશે ને કે વીકમાં તમે 2 થી 3 વખત આ શાક બનાવશો. તો વિડીયો બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી પાસે રહેલું બેલ પ્રેસ કરો, જેથી આવનારા નવા વિડીયો સૌથી પહેલાં આપને મળે. તો ચાલો બનાવીએ એકદમ સ્વાદિષ્ટ એવું લીલા વટાણાનું શાક. શાક બનાવવા માટે ગેસ પર કડાઈમાં તેલ ઉમેરશું. તેલ ગરમ થતાં અડધી ચમચી રાઈ અને અડધી ચમચી જીરું ઉમેરશું. રાઈ જીરું કકડે એટલે ચપટી હિંગ ઉમેરશું અને એની સાથે જ એક મરચું, 5 થી 6 કળી લસણ અને એક ટુકડો આદું ક્રશ કરીને લીધેલું છે એ ઉમેરી દઈશું. ગેસની ફ્લેમ ધીમી રાખી અને બધું સાંતળી લેશું. આદુ મરચાંની પેસ્ટ એકદમ સારી રીતે સંતળાઈ ગઈ છે. 1 ચમચી જેટલો ચણાનો લોટ ઉમેરશું. થોડો ચણાનો લોટ ઉમેરવાથી ગ્રેવી ઘટ થશે, સાથે શાકનો સ્વાદ પણ સરસ આવશે. અને ચણાનો લોટ આ ટાઈમે જ ઉમેરી દેવાનો, જેથી ચણાનો લોટ સારી રીતે સંતળાઈ જાય. અહીંયા થોડી વારમાં ચણાનો લોટ પણ એકદમ સારી રીતે સંતળાઈ ગયો છે. તો અહીંયા અડધા કપ જેટલી મેથીના પાન લીધેલા છે. એક વખત વટાણા સાથે લીલી મેથી ઉમેરીને શાક બનાવી જુઓ, શાક બહુ સ્વાદિષ્ટ થશે. મેથીના પાન પણ તેલ સાથે સારી રીતે સાંતળી લેવાના. તો અહીંયા થોડી વારમાં જુઓ કે મેથીના પાન સરસ સંતળાઈ ગયા છે અને સંકોચાઈ પણ ગયા છે. મેથીના પાન સારી રીતે સંતળાઈ જાય ને એટલે 2 ટમેટાની પ્યુરી કરેલી છે એ ઉમેરી દેશું. ટમેટાની પ્યુરી પણ મેથીના પાન સાથે સારી રીતે મિક્સ કરી દેશું. હવે થોડી વાર ઢાંકણ ઢાંકી દઈશું. ટમેટાની પ્યુરી અને મેથીના પાન સરસ સંતળાઈ જાય ને ત્યાં સુધીમાં આપણે મસાલા પેસ્ટ તૈયાર કરી લઈએ. તો અહીંયા મેં અડધી વાટકી પાણી લીધેલું છે. પાણી સાથે આપણે 2 ચમચી લાલ મરચું પાવડર ઉમેરશું. આપણે લીલા મરચાંનો ઉપયોગ કરેલો છે એટલે લાલ મરચું તમારા ટેસ્ટ મુજબ ઉમેરવાનું. અડધી ચમચી હળદર અને સાથે 1 ચમચી ધાણા જીરું ઉમેરી અને બધો જ મસાલો પાણી સાથે સારી રીતે મિક્સ કરી લેશું. તમે ઈચ્છો તો ડાયરેક્ટ કડાઈમાં પણ આ મસાલા ઉમેરી શકો છો, પણ પાણી સાથે આ મસાલા પેસ્ટ તૈયાર કરીને જ્યારે ઉમેરશો ને તો મસાલા થોડા ફૂલી જશે અને શાક બનાવવા ટાઈમે મસાલા બળશે નહીં. અહીંયા મસાલા પેસ્ટ આપણી તૈયાર થઈ ગઈ છે અને ટમેટાં પણ સોફ્ટ થઈ ગયા છે. તૈયાર કરેલી મસાલા પેસ્ટ કડાઈમાં ઉમેરી દઈશું. શાક બનાવવા ટાઈમે ગેસની ફ્લેમ એકદમ ધીમી જ રાખવાની. ક્યારેય પણ ફાસ્ટ ફ્લેમે શાક નહીં બનાવવાનું. તમે કડાઈમાં બનાવતા હોય કે કુકરમાં બનાવતા હોય, પણ ધીમા ગેસે જો તમે શાક બનાવશો ને તો શાકનો સ્વાદ કંઈક અલગ જ આવશે. મસાલા પેસ્ટ આપણે કડાઈમાં એકદમ સારી રીતે મિક્સ કરી લેવાની છે અને થોડી વાર ઢાંકણ ઢાંકી દઈશું, જેથી મસાલા ટમેટાં અને મેથી સાથે સારી રીતે સંતળાઈ જાય. થોડી વાર પછી ચેક કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો કે શાકમાં ઉમેરેલું બધું જ તેલ છૂટું પડી ગયું છે અને મસાલા પેસ્ટ એકદમ સરસ સંતળાઈ ગઈ છે. હવે અહીંયા મેં 1 કપ જેટલા ફ્રેશ વટાણા લીધેલા છે. તો વટાણા કડાઈમાં ઉમેરી દઈશું અને વટાણા ઝડપથી બફાઈ જાય એ માટે આપણે શાકના ભાગનું મીઠું ઉમેરી દઈશું. વટાણા સાથે મીઠું ઉમેરશો ને એટલે વટાણા ઝડપથી બફાઈ જશે. તો અહીંયા વટાણા પણ આપણે ગ્રેવી સાથે એકદમ સારી રીતે મિક્સ કરી લીધા છે. થોડી વાર ઢાંકણ ઢાંકી દઈશું, જેથી વટાણા ઝડપથી સોફ્ટ થઈ જાય. થોડી વાર પછી અહીંયા ચેક કરીએ તો તમે જોઈ શકો છો કે વટાણા ગ્રેવી સાથે સારી રીતે મિક્સ થઈ ગયા છે અને વટાણા સોફ્ટ પણ થઈ ગયા છે. હવે શાકમાં આપણે 1 કપ જેટલું ગરમ પાણી ઉમેરશું. ગરમ પાણી ઉમેરશો ને એટલે કુકિંગ પ્રોસેસ ધીમી નહીં પડે અને શાક ઝડપથી તૈયાર થશે. પાણી ઉમેર્યા પછી ફરી ઢાંકણ ઢાંકી દઈશું. એકાદી મિનિટ પછી આપણે શાક ચેક કરીએ. અહીંયા જુઓ, વટાણા એકદમ સરસ બફાઈ ગયા છે. અહીંયા વટાણા બફાઈ જાય પછી 1 ચમચી જેટલી દૂધની મલાઈ ઉમેરશું. થોડી મલાઈ ઉમેરવાથી શાકનો સ્વાદ એકદમ રીચ આવશે અને હોટલ કે રેસ્ટોરન્ટના શાકને ટક્કર મારે ને એવું આ શાક તૈયાર થશે. મલાઈ આપણે શાક સાથે સારી રીતે મિક્સ કરી લેશું. છેલ્લે ચપટી ગરમ મસાલો ઉમેરશું. અડધી ચમચી જેટલી ખાંડ ઉમેરશું અને 2 ચમચી જેટલો લીંબુનો રસ ઉમેરશું. ખાંડ નાખવી ટોટલ ઓપ્શનલ છે. તમને ગળાશ પસંદ ના હોય તો ખાંડ નહીં ઉમેરવાની. બધું જ સરસ મિક્સ કરી લેશું. માત્ર અડધી મિનિટ જેટલું જ આપણે ઢાંકણ ઢાંકી દઈશું, જેથી પાછળથી ઉમેરેલી બધી જ સામગ્રી સારી રીતે પાકી જાય. અહીંયા શાક તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ,
એકદમ મસ્ત મજાનું આપણું શાક તૈયાર થઈ ગયું છે અને શાકની ગ્રેવી પણ સરસ ઘટ તૈયાર થયેલ છે. થોડો ચણાનો લોટ તમે ગ્રેવીમાં ઉમેરશો ને એટલે શાક એકદમ સરસ તૈયાર થશે. હવે ફ્રેશ સમારેલા કોથમરીના પાન ઉમેરી દઈશું. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. અહીંયા આપણું ગરમા ગરમ લીલા વટાણાનું શાક તૈયાર છે. ફ્રેન્ડ્સ, આ શાક તમે રોટલી, પૂરી, પરોઠા સાથે તો ખાઈ શકો છો, પણ ભાત સાથે પણ આ શાક બહુ મસ્ત લાગે છે. તો આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે માત્ર 10 જ મિનિટમાં તૈયાર થઈ જતું લીલા વટાણાના શાકની રેસીપી કેવી લાગી. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.